કરીએ તો ભાજપના સૂત્રોથી સૌથી મોટી ખબર મળી છે. જૂનાગઢ અને પોરબંદર બેઠક પર ઉમેદવારને લઈ પેચ ફસાયો છે. હવે પાર્ટી બંને બેઠકને લઈ રીસર્વે કરશે તો વિજય સંકલ્પ રેલી દરમિયાન બે દિવસમાં રીસર્વે કરવામાં આવશે. મહત્વનું છે કે ઓબીસી અને લેઉવા પટેલ ઉમેદવારને લઈ પેચ ફસાયા છે. જૂનાગઢથી રાજેશ ચુડાસમાની જગ્યાએ નવો ચહેરો સામે આવે તેવી શક્યતા છે. તો બીજી બાજુ પોરબંદરથી વિઠ્ઠલભાઈ રાદડિયાની જગ્યાએ નવો ચહેરો પણ આવી શકે છે. તો બે બેઠક પોરબંદર અને જૂનાગઢ આ બે બેઠક પર પેચ ફસાયો છે. જૂનાગઢ બેઠક પર રાજેશ ચુડાસમાને પત્તું કપાય તેવી પણ શક્યતા છે. જોકે રાજેશ ચુડાસમા મોવડી મંડળને મળવા માટે પહોંચ્યા છે. વિજય સંકલ્પ રેલી પણ છે, તેમાં રીસર્વે કરાશે. તો ખાસ કરી જૂનાગઢ બાદ પોરબંદર બેઠક પર વિઠ્ઠલ રાદડિયાની જગ્યાએ રાદડિયા પરિવારમાંથી કોઈ સભ્ય અથવા તો રાદડિયા પરિવાર સિવાયના સભ્યને પણ ટિકિટ અપાઈ શકે. મહત્વપૂર્ણ સમાચાર. દેવજી ફતેપરાએ સૌથી મોટું નિવેદન આપ્યું છે. સમાજ કહેશે તો ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દઈશ. સમાજ કહેશે તેમ કરીશ, સમાજ જે કહેશે તે નિર્ણય લઈશ. રામજીભાઈ નારાજ હતા તેનું પરિણામ ભાજપે ભોગવ્યું, હવે મારી નારાજગીનું પરિણામ પણ ભાજપ ભોગવશે તેવું કહ્યું. સુરેન્દ્રનગરના સાંસદ દેવજી ફતેપરાની ટિકિટ કપાતા તેઓ નારાજ થયા અને તેમણે આ નિવેદન આપ્યું છે કે સમાજ જેમ કહેશે તેમ કરીશ. તેઓ સમાજના અગ્રણીઓ સાથે આજે બેઠક કરશે, ત્યારબાદ સમાજ જે નિર્ણય લેશે તેઓ નક્કી કરશે. તો જયંતિ કબાડિયા અમારી સાથે ફોન લાઈન પર છે, જેમના પર દેવજી ફતેપરાએ આક્ષેપ કર્યો છે. જયંતિભાઈ, સ્વાગત છે આપનું. ઝી 24 કલાકમાં દેવજી ફતેપરાની સાંસદની ટિકિટ કપાતા તેમણે આક્ષેપ કર્યો છે કે તમારું જ ઈચ્છા હતી કે તેઓને ટિકિટ ન મળે અને તેના માણે સેન્સ પ્રક્રિયામાં તમે આ પ્રકારે કાર્યવાહી કરી અને તેમની ટિકિટ કપાવવાનું કારણ તમે છો, તેવો આક્ષેપ કર્યો છે. જી જયંતિભાઈ, અવાજ આવી રહ્યો છે મારો? લાગે છે સંપર્ક ઉપાયો છે. જયંતિ કાપડિયા, પૂર્વ મંત્રી નંદનજી પટેલ બંને પર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. સાંસદ દેવજી ફતેપરા આક્ષેપ લગાવ્યા છે કે આ બંને એવું ઈચ્છી રહ્યા હતા કે સુરેન્દ્રનગરના જે સાંસદ આવે તે તેમના ઈશારા પર કામ કરે અને તેના માટે તેઓએ દેવજી ફતેપરાની ટિકિટ કપાય તે પ્રકારનું કામ કર્યું છે. જયંતિ કવાડિયાનું નામ અને ધનજી પટેલનું નામ, બે નામ તેમણે આપ્યા છે. દેવજી ફતેપરા કે જેમની લોકસભાની ટિકિટ ન મળતા તેઓની નારાજગી સામે આવી છે. તો બીજી તરફ જૂનાગઢ અને પોરબંદરને લઈને પણ હવે પેચીદો મામલો બન્યો છે. વિજય સંકલ્પ રેલી દરમિયાન બે દિવસમાં રીસર્વે કરવામાં આવશે. અમારા સંવાદદાતા હિતેન વિટલાણી અમારી સાથે જોડા છે. હિતેન, જૂનાગઢ અને પોરબંદર આ બે બેઠક પર ભાજપનું કોકડું ગૂંચવાયું છે, ક્યાંક ને ક્યાંક તે પ્રમાણેના સમાચાર મળી રહ્યા છે. શું શક્યતાઓ, શું રિપીટ કરવામાં આવશે કે કોઈ નવો ચહેરો આવશે? બિલકુલ સિદ્ધિ, જૂનાગઢથી રાજેશ ચુડાસમાની ટિકિટ જે છે તે કપાઈ ચૂકી છે, તે સાફ થઈ ચૂક્યું છે. કારણ કે હવે જે 10 બેઠક ની લિસ્ટ જાહેર થશે તે લિસ્ટમાં લગભગ 7-8 નામ જે છે તે નવા ચહેરા હશે અને તે ચોંકાવનારા ચહેરા હશે. પણ ક્યાંક ને ક્યાંક જે બીજેપી સોર્સેસ જણાવી રહ્યા છે તે મુજબ કે જૂનાગઢ અને પોરબંદર પર બીજેપી જે છે તે આજે અને આવતીકાલે આમ બે દિવસ વિજય સંકલ્પ રેલી દરમિયાન જે છે જે મોટા માથાઓ ત્યાં પહોંચશે તે જ સર્વેની કામગીરી કરશે અને તે રાષ્ટ્રીય નેતૃત્વ પાસે એક નામ અને સમાજનું નામ જે છે તે પહોંચાડશે. ત્યારબાદ રાષ્ટ્રીય નેતૃત્વ જે છે તે નિર્ણય લેશે અને નામોની જાહેરાત કરશે. હાલાકી જે હિસાબે સોર્સેસ જણાવી રહ્યા છે કે જૂનાગઢ અને પોરબંદરમાં પેચ એટલે ફસાયો છે કારણ કે ત્યાંથી ઓબીસીને ટિકિટ આપવી કે લેવા પટેલને ટિકિટ આપવી તેને લઈને જે છે તે બીજેપી હાલ કન્ફ્યુઝ છે કે પોરબંદર કી લેવા પટેલને. સમગ્ર માહિતી બદલ
તો સમાચાર માટે આટલું જ, આપ જોતા રહો Zee 24 કલાક. નમસ્કાર.